હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વામજા એજ્યુકેશન. આજના આ લેક્ચરમાં આપણે ધોરણ 8 વિષય ગણિતનું ચેપ્ટર નંબર 10 છે ઘનાકારોનું પ્રત્યક્ષીકરણ. તેમનું સ્વાધ્યાય 10.1નો ક્વેશ્ચન નંબર પહેલો જોવાના છીએ અને આ ચેપ્ટરનો આ લેક્ચર નંબર 2 છે. મિત્રો, આપણને ખ્યાલ છે કે બહુ સહેલું ચેપ્ટર આ છે. બસ એવી જ રીતના આપણે થોડું સમજતા જશું, કારણ કે બહુ સહેલું છે, કાંઈ આમાં જાજુ કરવાનું છે જ નહીં. જોઈએ, અહીં દરેક ઘન વસ્તુઓના બે દ્રશ્ય, બાજુનો દેખાવ અને ઉપરનું દ્રશ્ય. બાજુનો દેખાવ એટલે કે સાઈડ વ્યૂ અને ઉપરનું દ્રશ્ય એટલે કે ટોપ વ્યૂ આપેલા છે. હમણાં હું તમને આકૃતિ બતાવીશ. એમાં ઘન વસ્તુઓનો એક તો સાઈડ વ્યૂ અને એક તો ટોપ વ્યૂ એવું આપેલો છે. વસ્તુ અને તેના સાચા દ્રશ્યો વ્યૂને જોડો અને પહેલું જોડકું તમારી સમજ માટે બતાવેલ છે. હવે અહીંયા મિત્રો આ બધા ચિત્રો આવી ગયા છે. આ પહેલું જોડકું સમજ માટે દર્શાવેલ છે. શું કરવાનું છે તો કે આ લાઈનમાં બાજુનો દેખાવ આપેલો છે. બાજુનો દેખાવ એટલે કે સાઈડમાંથી ચિત્ર કેવું દેખાય તે આપેલું છે. અને અહીંયા ટોપ વ્યૂ ઉપરથી કેવું દેખાય તે આપેલું છે. ડ્રોનની મદદથી આમ ઉપરથી જોતા હોય તો કેવું બધું દેખાતું હોય, બસ આમાં આપણે ટોપ વ્યૂ ઉપરથી જ કેવો દેખાવ છે તે જોવાનો છે. તો અહીંયા પહેલા બોટલ આપેલી છે, તો બોટલ સાઈડમાંથી પણ તેવી જ દેખાય તો કે હા. અને ઉપરથી ઢાંકણું આ ટાઈપનું દેખાય તો કે હા. એટલે આની સાથે અને આની સાથે એવી રીતના જોડેલું છે. ચાલો, બી છે વજનિયું. વજનિયું કેવું દેખાય સાઈડમાંથી? તો અહીં સાઈડમાં જોવો તમે, આ ટાઈપની વસ્તુ છે. જોયું તમે? આ ટાઈપની વસ્તુ છે. તો આવા ટાઈપની કોઈ વસ્તુ તમને આ ચિત્રમાં દેખાતી હોય તો આ જોવો કંઈક અલગ છે. આ તો બોટલ છે, આ અલગ છે, આ કપ રકાબી છે. તો જો એ ટાઈપની વસ્તુ આ રહી. અહીંયા સાઈડમાંથી આવી રીતના ચોરસ છે કે નહીં? તો કે હા. તો વજનિયાને પહેલા આવી રીતના જોઈ લો. હવે ઉપરથી તેમને કેવો દેખાવ થાય તો કે વજનિયામાં ઉપર 5 kg એવું લખેલું છે. તો 5 kg જો અહીંયા છેલ્લામાં પણ લખેલું છે તો કે હા લખેલું છે. તો ચાલો આપણે હવે તેની સાથે જોડીએ. તો અહીંયાથી જોડ્યું આપણે 5મા સાથે. હવે આવ્યો થર્મોસ. થર્મોસ સાઈડમાંથી કેવો દેખાય તો કે આ ડબ્બો છે, આ કપ રકાબી છે, આ ને આ તો આપણને ખબર પડી ગઈ છે. આ બોટલ છે અને આ વજનિયું છે. તો વધુ શું આ થર્મોસ સાઈડમાંથી એવો દેખાય તો કે હા. તો હવે થર્મોસને જોઈન્ટ કરી લઈએ. તો અહીંયા થર્મોસને જોયો. હવે થર્મોસ સાઈડમાંથી કેવો દેખાય તે આપણે જોવાનું છે. તો થર્મોસમાં એક તો જોવો, અહીંયા સાઈડમાં દોરી છે, અહીંયા દોરી છે. તો આ ચિત્રમાં ક્યાંય દોરી દેખાય તો કે હા, આ રહી જો અહીંયા દોરી છે ને. તો થર્મોસ સાઈડમાંથી આવો દેખાશે. થર્મોસને આપણે તેની સાથે જોઈન્ટ કરી લીધો. હવે છે કપ રકાબી. કપ રકાબી, આર્યા કપ રકાબી. અને એ કેવા લાગે ઉપરથી? તો ઉપરથી આવા કપ રકાબી લાગે. આપણને આમાં ખ્યાલ આવી જાય એમ છે. તો ચાલો તે પ્રમાણે આપણે આમને જોઈન્ટ કરી દીધા. હવે શું વધ્યું તો કે હવે વધ્યો ડબ્બો. ડબ્બો વધ્યું શું આમાં તો કે આ રહ્યો આ ડબ્બો. ખાલી ડબ્બો છે, તેલનો ડબ્બો નથી. હવે તેલનો ડબ્બો આ શબ્દ કયા પિક્ચરમાં આવ્યો તો? ચાલો ડબ્બાને આપણે જોઈન્ટ કરી દીધો. હવે ઉપરથી ડબ્બો કેવો લાગે તો કે આમાં એક જ વસ્તુ વધી છે, આ એવો ઉપરથી ડબ્બો લાગે. જો આ ઢાંકણું છે અને આ જે ચોરસ ભાગ છે એ આજુબાજુનો ચોરસ ભાગ છે. તો ડબ્બાને આપણે અહીંયા કરી દીધો જોઈન્ટ. તો આ થઈ ગયું સરસ મજાનું એવું આપણું રંગીન જોડકું. આની સાથે સાથે આપણો આ ક્વેશ્ચન નંબર 1 થાય છે પૂરો. બહુ સહેલું છે આ ચેપ્ટર જ, આખું સહેલું છે. હવે મિત્રો, જો તમને સમજાણું હોય તો વિડીયોને ચોક્કસ લાઇક કરો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે ચોક્કસથી શેર કરો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો બેસ્ટ વિડીયો લખી અથવા તો નાઇસ વિડીયો લખી અને કોમેન્ટ બોક્સમાં જણાવો, જેથી કરીને મને ખ્યાલ આવે કે હું સમજાવું છું એ તમને સમજાય છે. તથા તમારા ધોરણના કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો. ધન્યવાદ.